हेलो फ्रेंड्स, आज આપણે બનાવીશું મીઠા સાટા। સાટા બનાવવા માટે 1 વાટકો મેંદાના લોટને ચારીને લઈએ। તેમાં 3 થી 4 ચમચી જેટલો રવો એડ કરીને ચારી લઈએ। મોણ દેવા માટે અહીંયા મેં ઘી ગરમ કરીને લીધું છે। લોટમાં 12 ચમચી જેટલું ઘી એડ કરીને લોટમાં મોણ દઈ દઈએ। લોટમાં મોણ દેવા માટે ઘીને ગરમ કરીને જ લેવાનું। મોરણ પરફેક્ટ દેવાનું છે તે ચેક કરવા માટે હાથમાં થોડો લોટ લઈને આ રીતના મુઠ્ઠી વારે તો મુઠ્ઠી વરે તો મોરણ પરફેક્ટ છે। લોટમાં થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈએ। લોટ બહુ ઢીલો ને બહુ કઠણ નહીં, એ રીતના બાંધવાનો છે। તો આ આપણે સરસ રીતના લોટ બાંધી લીધો છે। લોટને આપણે 10 થી 15 મિનિટ ઢાંકીને રાખી દઈએ। 10 થી 15 મિનિટ થઈ ગઈ છે। હવે લોટને આપણે થોડોક મસળી લઈએ। તો આ રીતના લોટ આપણે જોઈ, તેમાંથી આપણે થોડો લોટ લઈ અને લુવા બનાવી લઈએ। તો આ લુવો બની ગયો છે। આ રીતના બધા લુવા આપણે બનાવી લઈએ। તેમાંથી એક લુવો લઈ અને બીજા લુવાને આપણે ઢાંકીને રાખવાના। તેને આપણે હળવા હાથે વણી લઈએ। તેમાંથી એક લુવો લઈને આ રીતના વણી લઈએ। હવે આ મઠડી વણાઈ ગઈ છે, તેમાં ચમચીના મદદથી કાણા કરી લઈએ। આ જ રીતના બધી મઠડી તૈયાર કરી લઈએ। તો આ રીતના બધી મઠડી તૈયાર કરી લીધી છે। હવે મઠડીને તરવા માટે તેલ ગરમ થઈ ગયું છે। મઠડીને તરવા માટે એક એક કરીને મઠડી તેલમાં ઉમેરી દઈએ। આ મઠડીને તમે કોઈ પણ તહેવાર ઉપર બનાવીને ખાઈ શકો છો। સારી રીતના મઠડીને તરી લઈએ। મઠડીને તરતી વખતે ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું। ધીમે ગેસની ફ્લેમ પર તરશો ને તો મઠડી એકદમ અંદર સુધી કૂક થઈ જશે। મઠડીને સારી રીતના તરી લઈએ। મઠડી તરાઈ ગઈ છે। હવે તેને તેલમાંથી બહાર કાઢી લઈએ। આ જ રીતના હવે આપણે બધી મઠડીને તૈયાર કરી લઈએ। તો આ બધી મઠડી તરાઈ ગઈ છે। હવે આપણે મઠડી માટે ચાસણી તૈયાર કરી લઈએ। ચાસણી આપણે 2 તારની કરવાની છે।
જેટલો આપણે લોટ લીધો હતો ને એટલી જ આપણે ખાંડ એડ કરીશું. ખાંડનું અડધું પાણી એડ કરીશું. ગેસની લો ફ્લેમ ઉપર જ આપણે ચાસણીને તૈયાર કરીશું. તો આ ખાંડ ઓગળીને ચાસણી ઘટ થવા લાગી છે. ચાસણીને આપણે ચેક કરી લઈએ. ડીશમાં આપણે થોડી ચાસણી લઈએ અને ચેક કરી લઈએ. તો આ રીતના 2 તારની ચાસણી બનાવવાની છે. ચાસણી તૈયાર છે. હવે તેમાં મઠડી ઉમેરી દઈએ. મઠડીને સારી રીતના ચાસણીથી કોટ કરી લઈએ. ગેસ બંધ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. આ મઠડીને તમે બનાવીને મહિનો સુધી સ્ટોર કરી શકો છો. આ મઠડી સારી રીતના ચાસણીથી કોટ થઈ ગઈ છે. હવે તેને એક એક કરીને પ્લેટમાં રાખી દઈએ. તો તૈયાર છે આપણી મીઠી મઠડી.